નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। અલગ અલગ દુર્દશા ડીડી ગિરનાર પર જે પ્રસારણ આવતું હોય છે એમની અંદર હોમ લર્નિંગ પ્રસારણ ધોરણ 3 થી 5, જેમાં ઓક્ટોબર માસનો જે પ્રસારણનો સમય છે ધોરણ 3નો 9 થી 9:30 છે, ધોરણ 4નો 9:30 થી 10 છે, ધોરણ 5નો 10 થી 10:30 વાગ્યાનો છે। આ પ્રસારણ પ્રમાણે તારીખ જોઈએ તો 11/10/2020 એટલે કે 11 ઓક્ટોબર 2020 ને રવિવાર છે। તો દરેક બાળકો માટે એન્જોયેબલ સન્ડે છે। રવિવારના રોજ વિદ્યાર્થીઓ છે એમને કંઈ એકમ કસોટીનું બરાબર પાકું કરવું હોય તો એ પાકું કરી શકે। આગળના કોઈ લેક્ચર છે એ બાકી રહી ગયા હોય જોવાના તો એ પણ જોઈ શકે છે, બરાબર છે। તો એવી પ્રવૃત્તિઓ પણ કરી શકે સાથે, બરાબર। બાકી એન્જોયેબલ સન્ડે તો છે જ એમના માટે। તો ત્યાર પછી ધોરણ 6, 7, 8ની અંદર ધોરણ 6ની અંદર જે પ્રસારણનો સમય છે એ 10:30 થી 11 વાગ્યાનો છે। ધોરણ 7ની અંદર જે પ્રસારણનો સમય છે 11:30 થી 12 વાગ્યાનો રહે છે। ધોરણ 8ની અંદર પ્રસારણનો સમય છે 2:30 થી 3 વાગ્યાનો રહે છે। તો આ વિદ્યાર્થીઓ માટે દુર્દર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થાય છે ઓક્ટોબર માસની અંદર, એમાં 11 ઓક્ટોબર 2020 એટલે કે 11/10/2020 રવિવાર છે। તો એ વિદ્યાર્થીઓ માટે પણ એન્જોયેબલ સન્ડે છે। વિદ્યાર્થીઓને કંઈ બાકી રહી ગયું હોય આગળના લેક્ચર પ્રમાણે જોવાનું તો એ પણ જોઈ શકે, સાથે એકમ કસોટીની પણ તૈયારી કરી શકે છે, બરાબર। અને કંઈ પણ પ્રવૃત્તિ છે એ બાકી રહી હોય કરવાની તો પણ કરી શકીએ। ત્યાર પછી ધોરણ 9, 10ની અંદર વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ આવતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ આવતું હોય છે। તો દૂરદર્શન ડીડી ગિરનાર પર ઓક્ટોબર માસની અંદર ધોરણ 9, 10નો પ્રસારણનો સમય 12 થી 1 છે, અને ઓક્ટોબર માસની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પ્રમાણે ધોરણ 11, 12નો જે સમય છે 3 થી 4 છે। અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 11/10/2020 ને રવિવાર છે। જે વિદ્યાર્થીઓ 9, 10, 11, 12ની અંદર છે એ 9 થી 12ના દરેક વિદ્યાર્થીઓ પોતાને એકમ કસોટીની તૈયારી કરશે, અથવા તો કોઈ પણ લેક્ચર આગળનો બાકી છે એ વિદ્યાર્થીઓ છે એ પોતે લેક્ચર બાકી હોય કમ્પ્લીટ કરી શકે, એમનું જે કંઈ કાર્ય છે એ કમ્પ્લીટ કરી શકે। બાકી એન્જોયેબલ સન્ડે જ છે એમના માટે, બરાબર। હવે જે નવા વિડીયોઝ છે આ ચેનલ ઉપર પણ મુકાતા રહેતા હોય છે, તો એ પણ તમે જોતા રહેજો। આવનારી પરીક્ષા માટેની પણ તમને તૈયારી થશે અને અલગ અલગ પ્રશ્ન તરીકે પણ ઉપયોગી થશે। વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો તમારા મિત્રોને। સાથે ચેનલ ઉપર ઘણા બધા વિડીયોઝ બીજા પણ મૂકતા રહેતા હોય છે, તમારે જોવા હોય તો ઉપર પ્લેલિસ્ટની અંદર જશો, ત્યાં તમને અલગ અલગ ધોરણ પ્રમાણે પ્લેલિસ્ટ આવશે। તમને જે તમારા જે ધોરણ છે એ પ્રમાણેના પ્લેલિસ્ટમાં જોઈ શકશો। બાકી સ્વાધ્યાય પોથીને લગતા, ઘરે શીખીને લગતા ઘણા બધા બીજા પણ વિડીયોઝ છે ચેનલની અંદર, એ પણ તમે જોઈ લેજો ન જોયા હોય તો, બરાબર। એ વિડીયો પણ ગમે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો તમારા મિત્રોને। અલગ અલગ વિડીયોઝ જે તમે જોતા જાઓ એ શેર કરજો, જેથી કરીને બીજા વિદ્યાર્થી મિત્રોને પણ આ ઉપયોગી થાય। શેર કરવાથી એમને માહિતી છે એ ખ્યાલ આવે ચેનલની, બરાબર। તો અલગ અલગ વિડીયોઝ છે એ પણ જોજો ન જોયા હોય એ, અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા જેટલા વિડીયો મુકાય છે એમની માહિતી તમને મળતી રહે। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ, ટેક કેર।